આજના આપણા સ્પેશિયલ ગેસ્ટ છે આપણા સૌના લોકપ્રિય ગરબા સિંગર મિસ્ટર હિમાંશુ બારોટ. હિમાંશુ બારોટ. કાનો કામણગારો રે દેવ દ્વારકાવાળો રે, કાનો કામણગારો રે દેવ દ્વારકાવાળો રે. તમારી સંગીતની જર્ની કેવી રીતે સ્ટાર્ટ? સંગીતની જર્ની એકચ્યુઅલી હું ચાઇલ્ડહુડથી જ ગાતો હતો, બિકોઝ મને હેરિડિટીમાં મ્યુઝિક મળ્યું. એજ્યુકેશનમાં તમે શું કર્યું? માસ્ટર્સ કરેલું છે મેં મિકેનિકલ ફિલ્ડમાં. કેવી રીતે તમે સંગીતમાં કેવી રીતે આવ્યા? એટલે હું બચપનમાં, એઝ આઈ સેડ અર્લિયર, કે હું બચપનમાં ગાતો હતો અને પપ્પાનો એવો પ્રેફરન્સ કે સર એમટેક. મેં જોબ શરૂ કરી, આણંદમાં હું જોબ કરતો હતો કંપનીમાં એઝ અ ડિઝાઇન એન્જિનિયર. કાનો કામણગારો રે દેવ દ્વારકાવાળો રે, કાનો કામણગારો રે દેવ. સો એવો કોઈ અત્યાર સુધીમાં એક્સપિરિયન્સ રહ્યો કે તમારું ફૂડના લીધે તમારું લાઈક ગળું બગડ્યું હોય ને તમારું સ્ટેજ પરફોર્મન્સ હોય? હા, એવા ઘણા બધા એક્સપિરિયન્સ થતા હોય છે ઘણી વખત. એકચ્યુઅલી લાસ્ટ નવરાત્રિમાં જ એવું થયું હતું કે ખાવામાં એવું કંઈક આવી ગયું, અને બીજું કે કન્ટિન્યુઅસ તમે ગાતા હોય એટલે ગળાને વોઇસ રેસ્ટ ના મળે, એના કારણે પણ ઘણી વખત 2014માં મેં ત્યાં ઘર પણ જોઈ રાખ્યું હતું અને આઈ વોઝ અબાઉટ ટુ શિફ્ટ ઇન આણંદ. પણ થયું એવું કે મારી વાઈફને થોડા મેડિકલી પ્રોબ્લેમ્સ ક્રિએટ થયા અને એક સર્જરી કરવી પડી. સો હમણાં તમે જેવી રીતે વાત કરી તમારા વાઈફનું હવે ઓલરાઇટ છે, રાઈટ? યસ. સો એમનું કેવી રીતે તમારું સપોર્ટ છે, ફેમિલી તમારે? મેં જો સાંભળ્યું છે, એકચ્યુઅલી મેં ગૂગલમાં સર્ચ કર્યું તો તમારે 2 ડોટર્સ. યસ યસ. જી જી જી. તો કેવી રીતે તમારું એ લોકોનો સપોર્ટ છે? ફેમિલીનો ખૂબ જ સપોર્ટ છે. એકચ્યુઅલી ફેમિલીના સપોર્ટ વગર કોઈ પણ વ્યક્તિ આ રીતે કામ ના કરી શકે, કારણ કે અમારું શેડ્યુલ એટલા બહુ જ બિઝી શેડ્યુલ હોય છે. જી. એટલે વિધાઉટ ધેર સપોર્ટ ઇટ ઇઝ ઇમ્પોસિબલ. મેરેડ લાઈફ તમારા માટે ઇઝી છે કે પછી સિંગિંગ? ફેમિલીનો પૂરેપૂરો સપોર્ટ હોય ત્યારે જ તમે ડેડિકેટલી કામ કરી શકો તમારા પ્રોફેશનમાં. તમારી લાઈફમાં અત્યાર સુધીમાં એઝ એ તમને કોઈ કોમ્પિટિટર માને છે કે તમે કોઈને માનો છો? ના, હું કોઈને કોમ્પિટિટર માનતો નથી, કારણ કે તમારી ખરી કોમ્પિટિશન તમારી જાત સાથે જ છે. ફિમેલ ફ્રેન્ડે તમને કોઈ કોમેન્ટ કરી છે અત્યાર સુધી? ફિમેલ ફ્રેન્ડ્સ તો ઘણા બધા છે અને કરતા જ હોય છે. એવી કોઈ કોમેન્ટ કરી છે કે જેનાથી તમારા ફેસ પર સ્માઇલ આવી ગઈ હોય? નમસ્કાર, સત શ્રી અકાલ, કેમ છો? હું છું હેતર રાજગુરુ અને તમે જોઈ રહ્યા છો ઇન્ડોસ ટીવીનો સૌથી ખાસ શો ડ્રીમ્સ ડેસ્ટિની. આપણા શોમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા સ્પેશિયલ ગેસ્ટ છે આપણા સૌના લોકપ્રિય ગરબા સિંગર મિસ્ટર હિમાંશુ બારોટ, અને એમની સાથે છે મિસ્ટર જય પટેલ, એમના નેશનલ પ્રમોટર, ઇવેન્ટ ઓર્ગેનાઇઝર. ચલો આજે આપણે એમની સાથે વાતો કરીએ અને એમની વ્યક્તિગત જીવન વિશે થોડું વધારે જાણીએ. કેમ છો હિમાંશુભાઈ? બસ મજામાં. નમસ્તે. ડ્રીમ્સ એ ડેસ્ટિની આ શોના તમામ વ્યુઅરને મારા અને જયભાઈ તરફથી નમસ્તે, નમસ્કાર અને ખૂબ ખૂબ અભિનંદન. અને તમને પણ ખૂબ ખૂબ થેન્ક્સ કે અમને અહીંયા ઇન્વાઇટ કર્યા. જી, હાર્દિક સ્વાગત છે તમારું અમારા શો. થેન્ક યુ. જયભાઈ, કેમ છો તમે? ઓલ ગુડ. હાર્દિક સ્વાગત છે તમારું અમારા શો. હા, બીજી વાર તમે મને બોલાવી, વાર તમારો ખૂબ ખૂબ આભાર. વેલકમ. તમે બીજી વખત આવ્યા, કેવું લાગ્યું તમને? તમે જે અત્યારે જે કરી રહ્યા છો પોડકાસ્ટ ગુજરાતીમાં, બ્રિસ્બેન માટે ફર્સ્ટ ટાઈમ છે અને યસ, તમે કલ્ચરને કનેક્ટ કરી રહ્યા છો નેક્સ્ટ જનરેશન જોડે. જી. તો એ જાણીને મને ખૂબ આનંદ થાય એ વસ્તુનો. થેન્ક યુ, ધન્યવાદ. સો હિમાંશુભાઈ, તમે કેટલા ટાઈમથી આવો છો અહીંયા? હું લગભગ 2022થી આવું છું ઓસ્ટ્રેલિયા. અચ્છા. યસ. અને લગભગ 5 વર્ષ થઈ ગયા અને અહીંયા ઘણા બધા શોઝ કર્યા ઓસ્ટ્રેલિયામાં. દરેક લગભગ સિટીમાં, સિડની, બ્રિસ્બેન, મેલબોર્ન, કેનબરા, એડિલેડ, દરેક જગ્યાએ શો કરેલા છે. ઓકે. યસ. તમે અત્યાર સુધી એઝ અ કો સિંગર? યસ, એઝ અ કો સિંગર હું કિંજલબેન દવે,
સાથે 3 વર્ષ હું આવ્યો અને ધેન ગીતાબેન સાથે હું લાસ્ટ ટાઈમ આવ્યો હતો. યસ, બહુ સારો એક્સપિરિયન્સ છે મને ઓસ્ટ્રેલિયાનો અને અહીંયાની ઓડિયન્સ પણ બહુ ફેમિલિયર છે મારાથી. યસ રાઈટ. અને અત્યારે તમે એઝ અ લીડ સિંગર આવ્યા યસ. તો વેરી ફર્સ્ટ ટાઈમ આઈ એમ ડુઈંગ ઇટ વિથ માય બેન્ડ અધર દેન ઇન્ડિયા અને જયભાઈ ઇઝ ઇન્ટ્રોડ્યુસિંગ અસ ઇન બ્રિસ્બેન. તો આ વખતે ખૂબ એક્સાઇટમેન્ટ છે અમારે કારણ કે અમે અહીંયા શો કરી રહ્યા છીએ વિથ માય બેન્ડ. તો ખેલૈયાઓને અમે બહુ જ ખુશ કરી દેવાના છીએ. જી. અમે પણ રાહ જોઈ રહ્યા છે તમારા ગરબા Thank you. ઇવેન્ટની. સો કો સિંગર આવો છો અને એઝ અ લીડ સિંગર કેવો એક્સપિરિયન્સ રહ્યો તમને? એક્સપિરિયન્સ બંનેનો ડિફરન્ટ છે કારણ કે એઝ અ લીડ જ્યારે તમે કરતા હોય તો યુ હેવ ટુ કેરી હોલ ધ શો ઓન યોર શોલ્ડર. તો એમાં તમારે વધારે પ્રિપરેશન કરવાની હોય છે અને આખો ફોકસ શોનો તમારી ઉપર હોય. જી તો યુ હેવ ટુ બી પ્રિપેર્ડ વેલ. ત્યાં પણ જ્યારે હું કો સિંગરમાં આવતો ત્યાં પણ તમારે પ્રિપેર્ડ તો રહેવાનું જ હોય દરેક જગ્યાએ, પણ એ બધો એક્સપિરિયન્સ અત્યારે કામ લાગી રહ્યો છે એવું છે. Yes. જી. સો તમારી સંગીતની જર્ની કેવી રીતે સ્ટાર્ટ થઈ? સંગીતની જર્ની એકચ્યુઅલી હું ચાઇલ્ડહુડથી જ ગાતો હતો બિકોઝ મને હેરિડિટીમાં મ્યુઝિક મળ્યું છે અને વી આર બારોટ તો અમારા બ્લડમાં મ્યુઝિક તો હોય જ. એટલે પપ્પા મમ્મી મ્યુઝિકમાં એ લોકો પણ ગાતા હતા. મમ્મી ખાસ કરીને વધારે એણે પણ લાઈવ શોઝ પણ કરેલા છે. અચ્છા. મારા મામા સાથે. મારા મામા પ્રોફેશનલ સિંગર હતા તો ત્યારથી બચપનથી હું ગાતો હતો એટલે પણ પપ્પા ટીચર હતા એટલે એમનો પ્રેફરન્સ એવો હતો કે હું સ્ટડી પહેલાં મારું એજ્યુકેશન પૂરું કરું અને ધેન આઈ કેન પરસ્યુ ઇન મ્યુઝિક. એજ્યુકેશનમાં તમે શું કરેલું છે? એજ્યુકેશનમાં માસ્ટર્સ કરેલું છે મેં મિકેનિકલ ફિલ્ડમાં. અચ્છા. યસ, બીટેક અને એમટેક. અરે બાપરે. યસ. અને શું તમારી જર્ની શું રહી? કેવી રીતે તમે સંગીતમાં કેવી રીતે આવ્યા? એટલે હું બચપનમાં એઝ આઈ સેડ અર્લિયર કે હું બચપનમાં ગાતો હતો અને પપ્પાનો એવો પ્રેફરન્સ કે હું મારું એજ્યુકેશન પૂરું કરું એટલે પછી સાયન્સ ફિલ્ડ ચૂઝ કર્યા પછી બીટેક એમટેક એ બધું ચાલ્યું. ત્યાં સુધી હું 15-20 વર્ષ મ્યુઝિકથી કટ ઓફ હતો અને ધેન આફ્ટર એમટેક મેં જોબ શરૂ કરી. આણંદમાં હું જોબ કરતો હતો કંપનીમાં એઝ અ ડિઝાઇન એન્જિનિયર મિકેનિકલ ફિલ્ડમાં અને 3 વર્ષ સુધી જોબ કર્યા પછી ધેન આઈ રિયલાઇઝ કે મારું મ્યુઝિક છૂટી જશે મારી લાઈફથી. એટલે પછી આઈ રિયલાઇઝડ અને આઈ ડિસાઇડેડ એકચ્યુઅલી કે હું જોબ છોડીને હવે મ્યુઝિક પરસ્યુ કરું. પણ પછી મને પ્રોફેસરમાં જોબ મળી મારા હોમટાઉનમાં. હું પહેલાં આણંદમાં જોબ કરતો પછી હોમટાઉનમાં સ્વિચ થવાનો મને ચાન્સ મળ્યો એટલે પછી 2011 ટુ 2014 મેં ત્યાં આણંદમાં જોબ કર્યા પછી 14માં અહીંયા હું આવ્યો ગાંધીનગરમાં મારા હોમટાઉનમાં અને પછી 22 સુધી હું એઝ અ પ્રોફેસર મેં એન્જિનિયરિંગ કોલેજમાં કામ કર્યું. હું પેરેલલી જોબ સાથે આ કરતો હતો. શોઝ રાત્રે શોઝ કરું, દિવસે જોબ કરું. એ રીતે મેં લગભગ 6-7 વર્ષ એ રીતે મેં પેરેલલી કર્યું. કેટલા વાગ્યાથી તમે જોબ સ્ટાર્ટ કરો? અને જોબ મારી લગભગ 8:40થી જોબ શરૂ થતી હતી અને 4:40 સુધી જોબ હતી અમારી. તો રાત્રે શો હોય એટલે અમારે લગભગ નીકળવાનું 5-6 વાગે 7 વાગે હોય એટલે એ રીતે અમે 6-7 વર્ષ આઈ વોઝ પ્લેઇંગ ડ્યુઅલ રોલ્સ. અમેઝિંગ. સો લેટ નાઇટ સુધી તમારા શોઝ હશે? યસ, ઘણી વખત તો હું શોમાંથી આવીને ડાયરેક્ટ જોબ પર જતો હતો. એવા ઘણા બધા દિવસો એવા કરેલા છે કે શોમાંથી આવતા આવતા એટલું મોડું થઈ ગયું કે હું 8 સવારે એઝ આઈ સેડ કે 8:40 તો મારો ત્યાં સ્કેનિંગ ટાઈમ હોય, પંચિંગ ટાઈમ પહોંચવાનો એટલે ઘરેથી ત્યાં જવાનું ડિસ્ટન્સ પણ મારું એવું લગભગ 30 મિનિટનું હતું. તો હું 8 વાગે ઘેર પહોંચ્યો અને ડાયરેક્ટ ત્યાંથી પછી જોબે જતો રહ્યો. એટલે ઘણા બધા દિવસો એવા પણ અમે કરેલું છે પણ દેટ વોઝ પાર્ટ ઓફ જર્ની અને ઘણું બધું શીખ્યું ટાઈમ મેનેજમેન્ટ આ તે બધું. એટલે અત્યારે યાદ કરીએ તો બહુ જ પ્રાઉડ ફીલ થાય કે આ રીતે અમે કામ કરેલું છે અને અત્યારે સારું કામ કરી રહ્યા છીએ.
સો અત્યાર સુધીનો તમારો એવો કોઈ ઇન્સિડન્સ છે કે જેમાં તમને એવું લાગ્યું હોય કે તમને ભગવાને આવીને હેલ્પ કરી કે લાઈક સમથિંગ કંઈક ચેન્જ થયું હોય તમારી લાઈફમાં? હા, એટલે આઈ ઓલવેઝ બિલીવ ઇન ગોડ. મને એવું લાગે છે કે ભગવાન જે કરે એ બધું જ સારા માટે કરતા હોય છે. દરેકની લાઈફમાં જે સારું ખોટું કંઈ પણ થાય એના પાછળ એક રીઝન હોય છે, મને એવું લાગે છે. અને મારી સાથે તો એવું ઘણી બધી વખત થયું છે કે મને શરૂઆતમાં એવું લાગે કે યાર આવું કેમ થયું, પણ પાછળથી આપણને રિયલાઇઝ થાય કે અચ્છા આના પાછળ આ રીઝન હતું, કે ભગવાને આ તમારી લાઈફમાં આ કર્યું અને પછી તમને આ અત્યારે જે સારું થઈ રહ્યું છે એના પાછળ આ રીઝન હતું એમ. એટલે બેઝિકલી મારી લાઈફ નો ટર્નિંગ પોઈન્ટ જે હતો, મેં એઝ આઈ સેડ કે 2014માં મેં એવું નક્કી કર્યું હતું કે હું આણંદ જોબ કરતો હતો, એટલે હું મારું ફેમિલી જે છે હું મારી વાઈફને લઈને ત્યાં આણંદ શિફ્ટ થઈ જાઉં. જો એવું થયું હોત તો હું હજુ સુધી જોબ જ કરતો હોત. અચ્છા. હા, એટલે 2014માં મેં ત્યાં ઘર પણ જોઈ રાખ્યું હતું અને આઈ વોઝ અબાઉટ ટુ શિફ્ટ ઇન આણંદ. પણ થયું એવું કે મારી વાઈફને થોડા મેડિકલી પ્રોબ્લેમ્સ ક્રિએટ થયા અને એક સર્જરી કરવી પડી. એટલે પછી ત્યાં એ પોસ્ટપોન રાખવું પડ્યું કે હવે મૂવ નહીં થવાય આણંદ. અને મીન વાઇલ એવું થયું કે મારી વાઈફે મને સજેસ્ટ કર્યું કે વાય ડોન્ટ યુ ટ્રાય ફોર એકેડેમિક જોબ. તમે માસ્ટર્સ કરેલું છે તો તમે પ્રોફેસરમાં કે એમ તમે એપ્લાય કરો તો તમને જોબ મળી જશે અને તમે અહીંયા હોમટાઉનમાં કામ કરી શકશો, આપણે અલગ નહીં રહેવું પડે. એટલે પછી એ ટાઈમે મને આ કોલેજમાં ઇન્ટરવ્યૂ ત્યાં હતું અને મેં ઇન્ટરવ્યૂ આપ્યું ને પછી મને જોબ ઓફર થઈ. દેન આઈ શિફ્ટેડ ટુ એન્જિનિયરિંગ કોલેજ એઝ અ પ્રોફેસર અને મેં મિકેનિકલ ફિલ્ડમાં 8 વર્ષ કામ કર્યું. એટલે જ્યારે હું 14થમાં આવ્યો ત્યારે મેં પેરેલલી શરૂ કર્યું, કારણ કે એકેડેમિક જોબમાં શું છે તમને ટાઈમ મળી રહે અધર એક્ટિવિટી માટે. તો મેં પેરેલલી શરૂ કર્યું ને બધી ઓપોર્ચ્યુનિટી સારી મળતી ગઈ અને પછી આ જર્ની શરૂ થઈ. એટલે દેટ વોઝ માય ટર્નિંગ પોઈન્ટ. એટલે એ વખતે એવું થાય કે મારી વાઈફના આવા મેડિકલી ઇશ્યુઝ થયા તો આપણને એવું થાય, દુઃખ થાય કે કેમ આવું થયું આમ તેમ, પણ એની પાછળ કારણ આ હતું. રાઈટ. સો તમે એઝ અ એન્જિનિયર જોબ કરી, યસ, એઝ અ પ્રોફેસર, અને નાવ યુ આર અ સક્સેસફુલ સિંગર. યસ, ધેટ્સ અમેઝિંગ. યસ, થેન્ક યુ. સો જયભાઈ, એઝ અ ઓર્ગેનાઇઝર તમે કેટલા ટાઈમથી કામ કરો છો? 2023 યસ. અને ફર્સ્ટ શો હતો અમારો કિંજલ દવેનો બ્રિસ્બેનમાં. ઓકે. અને હિમાંશુભાઈ જોડે મુલાકાત બી એ જ ટાઈમે થયેલી. યસ. અચ્છા. અને એ ટાઈમથી અમારી મિત્રતા બી સરસ રીતે આગળ વધી રહી છે. યસ. રાઈટ. આજે જોડે બેઠા છીએ. જી. સો એઝ અ ઓર્ગેનાઇઝર તમે સિડની, મેલબર્નમાં પણ શો કરો છો ને? ના, નોર્મલી આપણે બધા શો બ્રિસ્બેનમાં જ કર્યા. ઓકે. બટ એઝ અ લાઈક હવે વિચાર એવો છે કે આગળ વધીએ થોડું, સિડનીમાં બી આગળ વધીએ. રાઈટ. સો તમે આની પહેલા એઝ અ ઓર્ગેનાઇઝર તરીકે ક્યાંય કામ કરેલું છે? ના, કોઈ દિવસ નહીં. ફર્સ્ટ શો ઇન્ડિયામાં પણ નહીં? ના, નેવર. અરે, હું ઇમિગ્રેશનના બિઝનેસમાં છું, તમને કદાચ ખ્યાલ હશે. જી. અને એમાં જ છું. જી. બટ આ મિત્રતામાં ચાલુ થઈ ગયું છે. અમે લોકો એમાં બી મેક્સિમમ ક્લાયન્ટ મારા ગુજરાતી છે. અચ્છા. યસ. એટલે યંગ છોકરાઓ જ્યારે આવતા હોય, જી. આપણો ઇન્ડિયામાં બી સેમ છે ઇમિગ્રેશનનું જ. એટલે ઇન્ડિયાથી બી જ્યારે છોકરાઓ આવતા હોય, અહીંયા બી છોકરાઓ જ્યારે આવતા હોય છે ને જ્યારે, તો એ લોકોને એકલું લાગતું હોય છે ઓલવેઝ. ઘર જેવું લાગતું નથી હોતું, આપણા કલ્ચર જોડે કનેક્ટ નથી હોતા, આપણા તહેવારો મિસ કરતા હોય. અને નવરાત્રિ કેવું છે કે બધાને કનેક્ટ કરવાની, અને તો અમે લોકો યસ એટલા માટે મને વધારે મજા આવી રહી છે કે છોકરાઓ કનેક્ટ થાય છે મારાથી. ધેટ્સ ટ્રુ. બહુ જ સાચી વાત છે. કારણ કે આપણે જ્યારે આપણે ગુજરાતને છોડીને અહીંયા આવીએ છીએ ત્યારે આપણા તહેવારો મિસ કરતા હોઈએ છીએ. યસ, બહુ જ મિસ કરતા છો. અને એના કારણે આપણને નવરાત્રિ તો આપણા ગરબા તો આપણા લોહીમાં છે. યસ, ધેટ્સ ટ્રુ. અને યંગ છોકરાઓ જોડે કનેક્ટ થઈએ તો આપણે પોતાને યંગ ફીલ કરતા હોઈએ. યસ. સાચી વાત છે. સો તમે આટલા પરફોર્મન્સીસ આપ્યા હિમાંશુભાઈ, ઇન્ડિયામાં, આપણા ગુજરાતમાં, અને ફોરેન કન્ટ્રીમાં પણ આપો છો. ઓસ્ટ્રેલિયામાં જ આપો છો કે બીજી કોઈ કન્ટ્રીમાં બી તમારા પરફોર્મન્સ? અમેરિકા, કેનેડા, ન્યુઝીલેન્ડ, અચ્છા. લંડન, આ દરેક જગ્યાએ શો કરેલા છે. અમેઝિંગ. યસ. અને ઓસ્ટ્રેલિયા તો એઝ આઈ સેડ કે હું 5th ટાઈમ આવી રહ્યો છું અહીંયા, 5th ટાઈમ શો કરી રહ્યો છું.
રાઈટ. સો કેવો એક્સપિરિયન્સ રહ્યો જ્યારે આપણે ગુજરાતમાં નહીં પણ જ્યારે તમે બહાર આવી રીતે શોઝ કરો છો ત્યારે તમારી શું ફિલિંગ છે? ચેન્જ એટલે ડિફરન્સ છે 100%. અહીંયાના જે ગુજરાતીઓ છે એ આપણા કલ્ચરથી દૂર છે, ગુજરાતથી દૂર છે, ઇન્ડિયાથી દૂર છે. અને જ્યારે એ લોકોને આ શોઝ જ્યારે એક્સપિરિયન્સ કરવા મળતા હોય ત્યારે દે આર મોર એક્સાઇટેડ દેન ઇન્ડિયા, કે ભાઈ અહીંયા આપણને ફોરેન કન્ટ્રીઝમાં આ રીતે આપણે ઇન્ડિયા જેવા જ શો આપણને એન્જોય કરવા મળે છે. તો દે આર મોર એક્સાઇટેડ, કારણ કે એ લોકો દૂર છે પણ દે આર સ્ટીલ રૂટેડ ઇન ગુજરાતી કલ્ચર. તો એ લોકોને એક્સાઇટમેન્ટ અલગ લેવલનું હોય છે થોડું. શું કહેવાય કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, એટલે જ્યાં ગુજરાતી છે ત્યાં ગુજરાત છે. રાઈટ રાઈટ રાઈટ. સો મેં હું વિડીયોઝ લિંક જોતી હતી, એમાં મેં રંગરાત આલ્બમ આઈ થિંક તમારું છે, રાઈટ? રાઈટ. તો એના વિશે થોડું જણાવો. રંગરાત આલ્બમ એ નોન સ્ટોપ ગરબા આલ્બમ છે જે લાસ્ટ યર અમે રિલીઝ કર્યો હતો. અને એમાં જે પોપ્યુલર ગરબા આપણે વર્ષોથી ગાઈએ છીએ બધાને એક સરસ મજાનું એરેન્જમેન્ટ કરીને અમે એને પ્રેઝન્ટ કર્યો છે. યસ. રાઈટ રાઈટ. અને એનો ખૂબ સારો પ્રતિસાદ બધા વ્યુઅર્સ તરફથી મળ્યો, મારી ઓડિયન્સ તરફથી મળ્યો, અને હજુ સુધી એને લોકો સાંભળે છે. જી. સો એ રંગરાત નામ કેવી રીતે પડ્યું? રંગરાત એની થોટ પ્રોસેસ એવી છે કે આપણી ગરબાની જે નવરાત્રિ છે, બરાબર, તો એમાં દરેક જણ આપણા જે ગુજરાતીઓ છે એને એન્જોય કરતા હોય છે. રાત્રે જે કોસ્ચ્યુમ્સ હોય છે બધાના નવરાત્રિમાં, એ કલરફુલ કોસ્ચ્યુમ્સ તમને જોવા મળે, એક્સાઇટમેન્ટ હોય છે લોકોનું. એટલે દરેક રાત એક રંગભરી રાત હોય છે, નવે નવ રાત. એટલે એ રીતે અમે એ વિચારીને કે ઇન ટર્મ્સ ઓફ એક્સાઇટમેન્ટ, ઇન ટર્મ્સ ઓફ કોસ્ચ્યુમ્સ, કલર્સ, એ રીતે અમે એને રંગરાત નામ આપ્યું. રાઈટ રાઈટ. એમાંનો કોઈ તમારો ફેવરેટ ગરબો? એમાંનો ફેવરેટ ગરબો, યસ, આભમાં ઝીણી જબુ કેવી જળી રે, એ આભમાં ઝીણી જબુ કેવી જળી રે, કે ઝીણા ઝરમર વરસે મેઘા, કે ઝીણા ઝરમર વરસે મેઘા ગુલાબી, નહીં રે જવા દઉં ચાકરી રે, કે આભમાં ઝીણી જબુ કેવી જળી રે. વાહ, થેન્ક યુ. અમેઝિંગ. થેન્ક યુ. હજી એવું થાય છે હજી થોડુંક સાંભળીએ. શ્યોર. મેં તમારી ક્લિપ્સ જોઈ હતી, તમારા વિડીયો, એટલે લાઈક તમારું જોતી હતી હું, એમાં મેં જોયું છે કે તમે કપલ ઓફ સોંગ કમ્પોઝ પણ કરેલા છે. હા, મેં ઘણા બધા સોંગ કમ્પોઝ કરેલા છે, ફોર મી, ફોર અધર સિંગર્સ ઓલ્સો. ઓકે. યસ. તો એના વિશે થોડું જણાવો. એટલે કેવું છે કે કોવિડ ટાઈમમાં બધા ઘરે હતા, બરાબર, ઓલ ધ સિંગર્સ ઘરેથી જ બધું, માની લો કે લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા અને એવું બધું. એટલે ત્યારે બધા સિંગર્સ સાથે પાસે ટાઈમ હતો, એટલે એ ટાઈમે મેં ઘણા બધા સોંગ કમ્પોઝ કરેલા ફોર અધર સિંગર્સ, ફોર મી ઓલ્સો. તો ત્યારથી થોડી કમ્પોઝ કરવાની ટેવ પડી મને. પછી રિયલાઇઝ છે કે કમ્પોઝિશન્સમાં કયા કયા એસ્પેક્ટ્સ હોય છે જેને તમારે ધ્યાનમાં રાખવાના હોય છે. તો એ રીતે મેં ઘણા બધા સોંગ કમ્પોઝ કરેલા છે. એમાંથી એકાદી સોંગ સંભળાવો. એમાંથી યસ, હમણાં અમે રિસેન્ટલી રિલીઝ કર્યું હતું એક સોંગ, એ તમને સંભળાવું. કાનો કામણગારો રે દેવ દ્વારકાવાળો રે, કાનો કામણગારો રે દેવ દ્વારકાવાળો રે, નટખટ નખરાળો રે માવો છેલ છોગાળો રે, નટખટ નખરાળો રે માવો છેલ છોગાળો રે, સૌને લાગે વાલો રે વાલો રે વાલો રે, સૌને લાગે વાલો રે પ્રાણથી એ પ્યારો રે, કાનો કામણગારો રે દેવ દ્વારકાવાળો રે. વાહ, થેન્ક યુ. અમેઝિંગ. થેન્ક યુ. થેન્ક યુ. જયભાઈ, તમારું એઝ અ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર તમે કેવી રીતે કોઓર્ડિનેટ કરો છો, લાઈક, અને એમાં શું ચેલેન્જીસ મળે છે તમે આટલા ટાઈમથી કરો છો?
3-4 વર્ષથી આપણે જો આ કરી રહ્યા જી. છીએ લાઈક ચેલેન્જીસની વાત કરીએ તો ચેલેન્જીસ નોર્મલી અત્યારે કોઈ એવા હર્ડલ્સ છે નહીં. અત્યારે થોડી દુનિયા થોડી આગળ વધી ગઈ છે. જી. કમ્યુનિકેશનમાં ઓર આવતું નથી અત્યારે કંઈ. રાઈટ. નોર્મલી દરેક આર્ટિસ્ટના પર્સનલ પીએ છે બધાના, મેનેજર છે બધાના, જી. તો સીધું થ્રુ આઉટ કોન્ટેક્ટ કરી શકીએ છીએ, કોઈ ઇશ્યુ નથી. રાઈટ. અને હું નવા જે બી ઓર્ગેનાઇઝર આવતા હોય એ લોકોને બી હું કહીશ કે તમે ડાયરેક્ટ આર્ટિસ્ટ જોડે કમ્યુનિકેટ કરો સાચી તો વાત આર્ટિસ્ટ માટે બી સારું છે અને યસ તમારા માટે બી સારું છે. છે. રાઈટ. રાઈટ. એટલે એક બોન્ડિંગ ક્રિએટ થાય જી. ઓર્ગેનાઇઝ વિથ જી. બિટવીન ઓર્ગેનાઇઝર એન્ડ સિંગર્સ. જી. જી. જેમ અમારું ને હિમાંશુભાઈનું અત્યારે Yes. બોન્ડિંગ છે. અત્યારે અમે વીકમાં કદાચ એકાદ દિવસ જોડે જમતા આવીશું ને હા હિમાંશુભાઈ? શ્યોર Yes. શ્યોર. અને ત્યાં Yes. ઇન્ડિયામાં તો જયભાઈ હોય ત્યારે Yes. ઓલવેઝ અમે વીકમાં 3-4 વખત તો મળતા જ હોઈએ. ઇટ્સ અમેઝિંગ. યસ. સો તમે જેવી રીતે ફ્રેન્ડ્સ, તમે ક્લોઝ ફ્રેન્ડ્સ બધા મળો છો, Yeah. ત્યારે તમને કયું મ્યુઝિક વધારે સાંભળવાનું તમે પસંદ કરો છો? ક્લોઝ ફ્રેન્ડ્સ જ્યારે મળીએ ત્યારે અમે મિલેનિયલ્સ છીએ બધા, વી આર નોટ જેન્જીસ. તો 90s સોંગ છે, કિશોર કુમારના સોંગ છે કે ઓલ્ડ સોંગ જે બી છે, રફી સાહેબના સોંગ છે, એ બધા વધારે અમે બધા સાંભળતા હોઈએ છીએ. જગજીત સિંહની ગઝલ્સ છે, ગુલામ અલીની ગઝલ્સ છે, આ બધા અમે અમારા પ્લેલિસ્ટમાં આ બધું હોય એક હાર્મોનિયમ, એક ગિટાર, છે. યસ. એક હાર્મોનિયમ, એક અમે guitar. જેમિંગ પણ કરતા હોઈએ જેમિંગ કરતા હોઈએ અમે લોકો. અચ્છા. Yes. સરસ સરસ. મેં હમણાં તમારો એક વિડીયો જોયો, તમે લોકો કુકિંગ કરતા હતા, હોલ ધ તમારું ગ્રુપ. યસ યસ યસ. હમણાં જ અમારા બધા મિત્રો અહીંયાથી આવેલા છે ઇન્ડિયાથી, જી. તો એવું પ્લાન કર્યું કે જાતે બનાવીને બધા જમીએ કંઈ. એટલે સરસ જમવાનું કર્યું વ્યવસ્થા. એમાં અમારા હિમાંશુભાઈ આજે એક દિવસ અમે એ બી કરીશું. યસ. રાઈટ. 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 સો કેવું તમને ફૂડનું કેવું લાગે છે અહીંયા અને આપણા ઇન્ડિયામાં તો આપણે જ્યારે જે જોઈએ ત્યારે મળી હા, જાય. હવે તો અહીંયા પણ બધું અવેલેબલ છે એકચ્યુઅલી. જી. હવે તો બધું ચેન્જ થઈ ગયું છે. પહેલાં થોડી શરૂઆતમાં તકલીફ પડતી હતી, પણ હવે દરેક જગ્યાએ હવે ઇન્ડિયન સ્ટોર્સ બની ગયા, ઇન્ડિયન રેસ્ટોરન્ટ્સ છે, ગુજરાતી રેસ્ટોરન્ટ, કાઠિયાવાડી રેસ્ટોરન્ટ્સ, બહુ બધી ફ્રેન્ચાઇઝીસ છે. માની લો કે જય ભવાની છે, એ બધી ફ્રેન્ચાઇઝીસ બધી જ હવે તો ઓલ ઓવર ધ વર્લ્ડ અવેલેબલ છે. તો હવે ફૂડનો તો એવો કોઈ ઇશ્યુ આવતો નથી, દરેક જગ્યાએ બધું મળી જાય છે. અને વી આર લકી કે ઓર્ગેનાઇઝર્સ બધા એવા મળ્યા છે, જયભાઈ છે, તો અમને જે જોઈતું હોય જ્યારે જમવાનું જે અમને ગમતું હોય એ અવેલેબલ થઈ જાય છે. જી. મેં એવું કંઈક સાંભળ્યું છે કે એઝ અ સિંગર તમારે લોકો માટે લિમિટેડ તમે લોકોને ફૂડ તમારે અલાઉ હોય છે કે લાઈક ઓઇલી, કારણ કે તમારા લોકોને ગાવાનું હોય છે એવું યસ સમથિંગ. યસ. હા, એટલે એ તો શું છે કે દરેક સિંગરની હેબિટ હોય છે કે ઓછું તળેલું ખાય કે ઠંડુ વધારે પડતું ના ખાય. જી. કારણ કે એ બેઝિકલી અમારે દેટ ઇઝ ફોર અવર થ્રોટ, કે ભાઈ આટલું બધું અમે ગાતા હોઈએ એટલે એના પર લોડ પણ પડતો હોય, એટલે જેટલું અમે એની કેર લઈએ, બરાબર. માની લો કે આપણું બોડી છે તો આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ, બરાબર, તો એ બોડી આપણું હેલ્ધી રહે. એ રીતે ગળાને પણ અમારે રેગ્યુલર એને ટ્રીટમેન્ટ આપવી પડે, અને આ બધું જે છે અમે અવોઇડ કરતા હોઈએ છીએ. વધારે પડતું જંક ફૂડ છે કે ઓઇલી છે કે તીખું, બહારના મસાલા, તે બધું અવોઇડ કરતા હોઈએ છીએ, ઠંડુ ને બધું. રાઈટ. Yes. રાઈટ. સો એવો કોઈ અત્યાર સુધીમાં એક્સપિરિયન્સ રહ્યો કે તમારું ફૂડના લીધે તમારું લાઈક ગળું બગડ્યું હોય ને તમારું સ્ટેજ પરફોર્મન્સ હોય? હા, એવા ઘણા બધા એક્સપિરિયન્સ થતા હોય છે ઘણી વખત. એકચ્યુઅલી લાસ્ટ નવરાત્રિમાં જ એવું થયું હતું કે ખાવામાં એવું કંઈક આવી ગયું, અને બીજું કે કન્ટિન્યુઅસ તમે ગાતા હોય એટલે ગળાને વોઇસ રેસ્ટ ના મળે, એના કારણે પણ ઘણી વખત સ્ટ્રેન ગળામાં આવતો હોય છે. તો લાસ્ટ નવરાત્રિમાં એવું થયું હતું કે ગળું એકદમ બેસ્યું હતું, પણ ભગવાન છે એટલે ધીરે ધીરે બધું સ્ટેજ રાત્રે શો આવતા આવતા બધું હીલ થઈ જાય. રાઈટ. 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 સો હમણાં તમે જેવી રીતે વાત કરી Yes. તમારા વાઈફનું હવે ઓલરાઈટ છે, રાઈટ? યસ યસ. સો એમનું કેવી રીતે તમારું સપોર્ટ છે, ફેમિલી તમારે? મેં જો સાંભળ્યું છે, એકચ્યુઅલી મેં ગૂગલમાં સર્ચ કર્યું તો તમારે 2 ડોટર્સ છે. યસ યસ યસ. જી જી જી. તો કેવી રીતે તમારું એ લોકોનો સપોર્ટ છે તમને? ફેમિલીનો ખૂબ જ સપોર્ટ છે. એકચ્યુઅલી ફેમિલીના સપોર્ટ વગર કોઈ પણ વ્યક્તિ આ રીતે કામ ના કરી શકે, કારણ કે અમારું શેડ્યુલ એટલા બહુ જ બિઝી શેડ્યુલ હોય છે, જી. એટલે વિધાઉટ ધેર સપોર્ટ ઇટ ઇઝ ઇમ્પોસિબલ. તો એક તો મા બાપના આશીર્વાદ, પેરેન્ટ્સનો સપોર્ટ, ભાઈ ભાભી બધા અમે બધા જોઈન્ટ ફેમિલીમાં છીએ. અચ્છા. યસ. એટલે અમે જોઈન્ટ ફેમિલીમાં છીએ એટલે જ હું જ્યારે આ રીતે બહાર હોય ત્યારે મને ઘરની ચિંતા ના હોય, કારણ કે બધા સંભાળી લે એકબીજાને. એટલે વાઈફનો સપોર્ટ તો છે જ, સાથે સાથે પેરેન્ટ્સનો ખૂબ મોટો સપોર્ટ,
ભાઈ ભાભીનો અને જયભાઈ જેવા મિત્રો છે એમનો ખૂબ સપોર્ટ છે અત્યાર સુધી, એટલે બધાના સપોર્ટથી જ કામ કરી રહ્યા છીએ. અમેઝિંગ. સો એક કોમેડી ક્વેશ્ચન છે યસ. કે મેરિડ લાઈફ તમારા માટે ઇઝી છે કે પછી સિંગિંગ લાઈફ? બંને કેવું છે કે એટલે ફેમિલી અને અમારું આ પ્રોફેશન એ બંને એક પેલી ગાડાના બે પૈડા છે એવું કહી શકે, બરાબર? એ બંનેના સપોર્ટ વગર ચાલી જ ના શકીએ. જી. એટલે ફેમિલીનો પૂરેપૂરો સપોર્ટ હોય ત્યારે જ તમે ડેડિકેટલી કામ કરી શકો તમારા પ્રોફેશનમાં. એટલે બંને ઇક્વલ છે અને ચેલેન્જિંગ નથી કશું, કારણ કે મ્યુઝિક તો શું છે, અમારું પેશન છે. એટલે એમાં ચેલેન્જીસ નાની મોટી આવતી રહી, પણ ઇટ ઇઝ અ પાર્ટ ઓફ જર્ની. તમે એને ઓલવેઝ એન્જોય કરી રહ્યા હોય અને દરેક વખતે અમે પોઝિટિવલી જ લેતા હોય. કંઈ પણ સેટબેક આવે ત્યારે પણ અમે એને પોઝિટિવલી જ લેતા હોઈએ, તો જ અમે આગળ વધી શકીએ. અધરવાઇઝ વી કાન્ટ વર્ક. તો એને અમે પોઝિટિવલી લઈને આગળ વધતા હોઈએ છીએ. એટલે મ્યુઝિકને તો ઓલવેઝ અમે એન્જોય કરતા હોઈએ છીએ અને ફેમિલી તો સપોર્ટ છે જ, એટલે ચેલેન્જીસ એટલી બધી કંઈ છે નહીં. ધેટ્સ નાઇસ. અત્યાર સુધીમાં તમારી લાઈફમાં એવું ક્યારે થયું છે કે તમે લાઈક અપસેટ હો, ઉદાસ હો અને તમારે સ્ટેજ પરફોર્મન્સ કરવું પડે છે, હા. ત્યારે શું ત્યારની તમારી ફિલિંગ? યસ, એ એવરી મ્યુઝિશિયન, એવરી સિંગર્સ ની લાઈફમાં આવું થતું જ હોય, કારણ કે અમે કન્ટિન્યુઅસ કામ કરતા હોય અને દરેક કોઈ પણ પર્સન હોય એની લાઈફમાં નાના મોટા સ્ટ્રેસ તો હોય જ. કોઈનો ફેમિલીનો સ્ટ્રેસ હોય, બરાબર, કોઈને બીજા કોઈ ફાઇનાન્શિયલ સ્ટ્રેસ હોય, આ હોય તે હોય. એટલે એ સિચ્યુએશનમાં પણ અમારે તો શું છે કે હસતું મોઢું રાખીને પરફોર્મ કરવાનું હોય સ્ટેજ, બિકોઝ વી આર નોટ વર્કિંગ ફોર ઓન, વી આર વર્કિંગ ફોર અધર્સ, બરાબર? કે અમારું તો આ પ્રોફેશન છે એટલે અમારે તો કરવાનું જ છે, પણ જે ફેન્સ છે અમારા, એ ફેન્સના ઇમોશન્સ પણ અમારી સાથે જોડાયેલા છે. એટલે વી હેવ ટુ વર્ક ફોર ફેન્સ, વી હેવ ટુ વર્ક ફોર ઓર્ગેનાઇઝર્સ. એમની પણ ઘણી બધી ફાઇનાન્શિયલ બધી જે એસેટ છે એ બધી લાગેલી હોય છે અમારી શોઝ પાછળ, બરાબર? તો અમારે ઓલ ધ ટાઈમ પરફોર્મ કરવું પડે. અમે ગમે તે કન્ડિશનમાં હોઈએ, અમારી ફિઝિકલી ફિટ ના હોઈએ, મેન્ટલ સ્ટ્રેસ હોય કે વોટ એવર હોય, પણ વી હેવ ટુ પરફોર્મ વેલ ફોર અવર ઓર્ગેનાઇઝર્સ, ફોર અવર ફેન. અમેઝિંગ. અને એ વખતે તો લાઈક તમારી ફિલિંગ લાઈક ઓકે સ્ટેજ ઉપર જાઓ છો ત્યારે ડિફરન્ટ હોય છે, પણ જ્યારે આફ્ટર જ્યારે આટલા લોકોની સામે તમે સ્ટેજ પરફોર્મન્સ કરો છો, પછી જ્યારે તમે પાછા જાઓ છો ત્યારે વોટ યુ ફીલ કે લાઈક? ઓલવેઝ દરેક શો જ્યારે અમે કરીએ 3-4 કલાક 5 કલાકનો શો, એના પછી અમે એક લર્નિંગ લઈને જતા હોઈએ છીએ દરેક શોમાંથી, કે દરેક શોમાંથી કંઈક શીખવા મળ્યું હોય. એટલે કન્ટિન્યુઅસ છે કે દરેક શોમાંથી અમે લઈને અહીંયા સુધી પહોંચ્યા હોય. ક્યારેક ઓડિયન્સનો સપોર્ટ ખૂબ સારો હોય, એટલે એ બધી મેમરી અને અમે પ્રાઉડ લઈને પણ જતા હોય કે આજે બહુ જ સારો શો કર્યો અમે, બરાબર? એમાંથી કંઈક શીખવા મળ્યું, ક્યાંક કોઈ ભૂલ થઈ હોય તો એ લર્નિંગ છે અમે નેક્સ્ટ શોમાં એપ્લાય કરીએ કે ભાઈ અહીંયા આપણી ભૂલ થઈ હતી તો એને આપણે સુધારીને પછી નેક્સ્ટ શોમાં અમે ડિલિવર કરીએ. એટલે કન્ટિન્યુઅસ જર્ની છે અને અમે દરેક શોમાંથી બધું લઈને આગળ વધતા હોઈએ. અત્યાર સુધીમાં એવું ક્યારેય થયું છે કે લાઈક એવી કોઈ ઇન્સિડન્સ છે તમારો કે લાઈક ભૂલ થઈ હોય અને તમે કવર કર્યું હોય એવું? હા, એવું તો ઘણા બધા શોઝમાં થતું હોય, પણ એ અમારો એક્સપિરિયન્સ હોય એટલે અમે કવર કરી લેતા હોઈએ છીએ. ઓકે. હા, એટલે ઘણી વખત પબ્લિકને એવું રિયલાઇઝ ના થાય કે અહીંયા ભૂલ થઈ, પણ અમને ખબર હોય કે અમે ભૂલ કરી છે એમ. અચ્છા, તો દેટ મીન્સ કે તમે ચાલુ પરફોર્મન્સમાં તમે તમારા વર્ડ્સ ભૂલી જાઓ છો? હા, એવું થાય, ઘણા બધા સિંગરને થતું હોય છે. અચ્છા. અમારે પણ થતું હોય છે, પણ એ અમે કવર કરી લઈએ. કવર કરી. ઘણી વખત એવો શબ્દ મૂકી દઈએ છે પબ્લિકને કદાચ ના ખબર પડે, પણ અમને ખબર અમે ખોટો શબ્દ ખાયો. ઘણી વખત કન્ટેન્ટ વાયરલ કન્ટેન્ટ થઈ હા, એવું થતું હોય છે, ખોટા શબ્દો તો એ કન્ટેન્ટ વાયરલ બી થઈ જાય. રાઈટ. પણ એ હેપન્સ, કારણ કે આટલા બધા ગરબા અમે યાદ રાખતા હોઈએ, ક્યાંક કોઈ વર્ડમાં અમારે ભૂલ થઈ શકે છે, પણ એ શું છે કે અમે બને ત્યાં સુધી એવી પ્રેક્ટિસ રાખીએ કે અમારું કામ જ આ છે, અમારે બીજું કંઈ યાદ નથી રાખવાનું, અમારે આ જ યાદ રાખવાનું છે. એટલે થાય. રાઈટ રાઈટ. સો જયભાઈ, તમે લોંગ ટાઈમથી ઇવેન્ટ્સ કરી રહ્યા છો, રાઈટ? સો તમારો એક્સપિરિયન્સ શું કહે છે કે લાઈક સક્સેસફુલ ઇવેન્ટ કોને કહેવાય?
જો સક્સેસફુલ ઇવેન્ટ ગણવા જઈએ આપણે તો ઇવેન્ટ આપણે શેના માટે કરીએ છીએ? ઇવેન્ટ અહીંયા લાઈક અમે લોકો અહીંયા ઇવેન્ટ કરીએ છીએ, અમે લોકો અહીંયા ઇવેન્ટ કરીએ છીએ ગુજરાતી કલ્ચરને આપણે નેક્સ્ટ જનરેશન જોડે કનેક્ટ કરવા માટે. જી આપણી નેક્સ્ટ જનરેશન અહીંયા આગળ ગરબા રમતી હોય, આર્ટિસ્ટ ગરબા રમાડતા હોય અને બધા એન્જોય કરતા હોય તો એ જ ઇવેન્ટ સક્સેસફુલ છે આપણા માટે. યસ, એટલે પબ્લિકના રિવ્યૂઝ યસ, પબ્લિકના રિવ્યૂઝ મેટર કરે. પોઝિટિવ રિવ્યૂ આવતા હોય તો આપણને બી અંદરથી આનંદ આવતો હોય કે યસ મારી ઇવેન્ટ સક્સેસફુલ ગઈ. જી યસ, એ જ આપણા માટે બસ ઓકે એ બધું. અત્યાર સુધીનો તમારો બેસ્ટ ઇવેન્ટ કયો રહ્યો? બેસ્ટ ઇવેન્ટ ફર્સ્ટ ઇવેન્ટ હોય ઓલવેઝ, કારણ કે એમાંથી ઘણું બધું શીખ્યા અહીંયા આપણે. રાઈટ. બેસ્ટ ઇવેન્ટ 2023માં અમે કિંજલનો કર્યો ફર્સ્ટ ઇવેન્ટ. ઓકે કિંજલ દવે સાથે હતા અમારા ભાઈ હિમાંશુભાઈ કો સિંગર, ઓકે અને ઇન્સિડન્સ એવો થયો હા કે ભાઈ 5 કિલોમીટર લાંબી લાઈન, ટ્રાફિક જામ, 7 વાગી ગયા હતા. આપણે નોર્મલી 7 વાગે ઇવેન્ટ ચાલુ કરી દેતા હોઈએ, જી તો મેં કદાચ હિમાંશુભાઈને 10-15 ફોન કર્યા છે એ દિવસે, હિમાંશુભાઈ કેટલી વાર, અને કદાચ 700-800 મીટર સ્ટક હતા. યસ, 700-800 મીટર દૂર સ્ટક હતા ટ્રાફિકમાં, જે ટ્રાફિક ક્લિયર થતા કદાચ એકાદ કલાક નીકળી જાય નીકળી જાત. હા જી પણ હિમાંશુભાઈ બી દોડતા ત્યાંથી આવ્યા અને ઇવેન્ટ અમે 7:15 કદાચ ચાલુ કરી દીધો હતો. 1 કિલોમીટર દોડીને હિમાંશુભાઈ કદાચ પછી ત્યાંથી ઇવેન્ટ ચાલુ કર્યો હતો. એટલે આવા ઘણા બધા અનુભવ હોય ને, લાઈક એ ઇવેન્ટ બી સક્સેસફુલ જતા હોય જ્યારે આટલી ચેલેન્જીસ પછી. જી એટલે અંદરથી આનંદ આવતો હોય કે ભાઈ સરસ, આપણે સરસ કરી રહ્યા છે જે કરી રહ્યા છે, અને પબ્લિક કહેતી હોય કે ભાઈ ના ભાઈ તમારી ઇવેન્ટમાં બહુ ખરેખર સરસ મજા આવી. રાઈટ. એટલે ઇવેન્ટ સક્સેસફુલ ઇવેન્ટ છે. યસ. તમારા માટે હિમાંશુભાઈ થોડા રેપિડ ફાયર ક્વેશ્ચન્સ છે. શ્યોર. ગરબા કે બોલિવૂડ? બંને આમ તો ફેવરિટ છે, પણ ગરબા વધારે. લાઈવ શો કે સ્ટુડિયો રેકોર્ડિંગ? બંનેની અલગ અલગ એક્સપેક્ટ છે, પણ લાઈવ શોઝ વધારે, કારણ કે અમે એ ફિલ્ડમાં છીએ અને લાઈવ શોઝમાં ઘણું બધું શીખવા મળે છે. તમારો અત્યાર સુધીનો ફેવરેટ ગરબો કયો? ફેવરિટ ગરબો આમ તો ઘણા બધા છે માતાજીના ગરબા. કોઈ તાતણિયા ધરાથી તેડાવો મારી બાયું રે, ખોડિયાર રમવાવે હો, કોઈ માટેલ જઈને રીજાવો જગજનની, ખોડિયાર રમવાવે હો, ખોડિયાર રમવા આવે. વાહ. સ્ટેજ પરની કોઈ મજેદાર ઘટના છે? મજાદાર ઘટના તો લગભગ જયભાઈ વાત કરીએ એમ કે એ વખતે 2023ના શોમાં ખૂબ ટ્રાફિક હતો અને વી હેડ ટુ સ્ટાર્ટ અવર શો. તો બહુ બધા ફોન કોલ્સ આવતા હતા. તો આઈ ડિસાઇડેડ કે હવે મારે આ ટ્રાફિક તો અત્યારે ક્લિયર નહીં થાય, એટલે મેં ચાલવાનું શરૂ કરી દીધું અને ફટાફટ પહોંચીને લગભગ 700-800 મીટર વોકિંગને રનિંગ કરીને પહોંચી ગયો શો કરવા. પહેલું ગીત હોય તો શ્વાસ ચડી ગયો દોડતા. રાઈટ. ફટાફટ પહોંચીને શો સ્ટાર્ટ કરી દીધો. યસ. તો એ મજેદાર ઘટના. Yes, that was interesting બીકોઝ હા incident. જી રાઈટ. તમારી લાઈફમાં અત્યાર સુધીમાં એઝ એ તમને કોઈ કોમ્પિટિટર માને છે કે તમે કોઈને માનો છો? ના, હું કોઈને કોમ્પિટિટર માનતો નથી, કારણ કે તમારી ખરી કોમ્પિટિશન તમારી જાત સાથે જ છે. જી. એટલે તમે સેલ્ફ એસેસમેન્ટ જેટલું કરો. હા, અમે જોતા હોઈએ છીએ દરેક સિંગર્સ ના પરફોર્મન્સ જોતા હોઈએ છીએ, એમાંથી કંઈક શીખવાનો પ્રયત્ન કરતા. એને કોમ્પિટિશન નથી માનતા, એને પોઝિટિવ વેમાં અમે એવું કે ભાઈ આપણે પણ આ રીતે કરવું જોઈએ. અને સેલ્ફ એસેસમેન્ટ, દરેકની અલગ અલગ કેપેબિલિટીઝ છે દરેક સિંગરની, અને પોતપોતાની કેપેબિલિટીઝમાં કામ કરતા હોય છે બધા. એટલે અમે દરેક સિંગરમાંથી શીખીને એને અમે અમારું પરફોર્મન્સ બેટર કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો કોમ્પિટિટર તો અમે કોઈને માનતા નથી, દરેક સારું કરી રહ્યા છે. અને કોમ્પિટિશન જો કંઈ હોય તો એ પોતાની જાત સાથે જ છે. જી. યસ. તમારા ગુરુજી તમે કોને માનો છો? ગુરુજી તો ઘણા બધા છે. એક તો દરેક સિંગરને હું ગુરુ માનું છું, દરેક પરફોર્મન્સને જે પહેલાં થઈ ગયા અત્યારે છે દરેકને. અને બીજું મેં થોડી બેઝિક ટ્રેનિંગ અમારા ગાંધીનગરમાં એક અમારા ગુરુજી છે સત્યમ રાવલ સર, એમની સાથે મેં બેઝિક થોડી ટ્રેનિંગ લીધી હતી, એટલે હું એમને ગુરુ માનું છું. અચ્છા. યસ. એમને કશું કહેવા માંગો છો?
એમને તો એ જ કહેવા માંગીશ કે એમણે જે મને શીખવ્યું શરૂઆતમાં કેવી રીતે ગાવું, કેવી રીતે સૂર લગાવો બેઝિકલી, અને એમણે બીજું ઘણું મને શીખવાડ્યું ઇન ટર્મ્સ ઓફ નેચર કેવું રાખવું જોઈએ, કેવી રીતે વાત કરવી જોઈએ, તમે જ્યારે ફિલ્ડમાં હો ત્યારે તમને કેવા એક્સપિરિયન્સ થશે, એ બધું એમણે મને થોડું એ વખતે એન્ટિસિપેટ કરાવડાવ્યું હતું કે તમે ફિલ્ડમાં જશો એટલે તમને આવા એક્સપિરિયન્સ થશે. એ બધું મને શીખવ્યું એટલે બહુ કામ લાગ્યું મને. એટલે હું એમને ચોક્કસથી એમની જે ટિપ્સ આપી હતી એ બધી બહુ કામ લાગી મને કેરિયરમાં. રાઈટ. અત્યાર સુધીમાં તમારી લાઈફમાં તમારા ફ્રેન્ડ કોઈ હોય, એણે કોઈ ફિમેલ ફ્રેન્ડે તમને કોઈ કોમેન્ટ કરી છે અત્યાર સુધી? ફિમેલ ફ્રેન્ડ્સ તો ઘણા બધા છે અને કરતા જ હોય છે. એવી કોઈ કોમેન્ટ કરી છે કે જેનાથી તમારા ફેસ પર સ્માઇલ આવી ગઈ હોય? લાઈવ શોમાં તો એવું બધું ઘણું બધું હોય છે. હા, તમે રિપ્લાય કર્યા છે કોઈ? એટલે એઝ અ ફેન અમે રિપ્લાય તો બધાને કરતા હોય છે, કારણ કે રિપ્લાય ના કરે તો એ લોકોને એવું લાગે કે આ એરોગન્ટ છે, બરાબર, એટીટ્યુડ છે. એટલે અમે બને ત્યાં સુધી બધાને રિપ્લાય તો કરતા હોઈએ છીએ. કોઈ ડીએમ કરે તો અમે રિપ્લાય આપે, કોઈ અમને કોમ્પ્લિમેન્ટ આપે તો અમે રિપ્લાય આપે, થેન્ક્સ, બરાબર. અને દેટ ઇઝ આવર ડ્યુટી એકચ્યુઅલી, ટુ સ્ટે કનેક્ટેડ વિથ ઓડિયન્સ. અધરવાઇઝ પછી કોઈ મતલબ નથી, કારણ કે તમને કોઈ કોમ્પ્લિમેન્ટ કરે છે ત્યારે તમે એને રિપ્લાય તો આપવો જ જોઈએ. લવ મેરેજ છે એકચ્યુઅલી. અચ્છા, લવ મેરેજ છે. તો હિમાંશુભાઈ, અત્યારે રિસેન્ટલી તમારું કોઈ સોંગ આવી રહ્યું છે? હા, મારું એક સોંગ આવી રહ્યું છે અને હમણાં જ અમારું શૂટ કમ્પ્લીટ થયું અને બહુ જ ફાઇન સોંગ છે. આપ જેટલી મારી ઓડિયન્સ છે બધાને ગમશે, ગુજરાતી ખેલૈયાઓને ખાસ ગમશે એવું સોંગ છે અને જલ્દી આવી રહ્યું છે. તો તમે બધા કનેક્ટેડ રહેજો. હું જલ્દીથી એનો એનાઉન્સમેન્ટ કરીશ. લાસ્ટમાં મારે તમને પૂછવું છે કે નેક્સ્ટ તમારું જે સ્ટેજ પરફોર્મન્સીસ હશે એમાં તમે કયા ગીતો પર તમે રમાડશો? અત્યારે એકચ્યુઅલી વી ઓલ આર્ટિસ્ટ આર વેરી લકી કે અત્યારે બહુ જ સારા સોંગ માર્કેટમાં છે કે જે પબ્લિક ખૂબ એન્જોય કરે છે. એટલે એ બધા સોંગ અમે રેગ્યુલરલી અમારા લાઈવ શોમાં ગાતા હોઈએ છીએ અને અત્યારે તો ઘણા બધા સોંગ છે. એમાં વાલપનું વાણ છે, પછી અત્યારે વહેલા વાલમ ઘેર આવો છે, ચાલે છે. ઘણા બધા સોંગ છે. ઢેલડી અત્યારે ખૂબ ચાલે છે. જયભાઈનું ફેવરિટ સોંગ છે ઢેલડી. ભાઈબંધ. હા, ભાઈબંધ કોહિનૂર. અમારા મિત્રએ લખેલું સોંગ છે, સિદ્ધ ચારણે. અમારા મિત્ર છે સિદ્ધ ચારણ, એમનું સોંગ ખૂબ વાયરલ થયું. હું 24 કેરેટ સોનું મારો ભાઈબંધ કોહિનૂર. અચ્છા. એટલે એવા બધા ઘણા બધા સોંગ છે. બ્રિસ્બેનમાં બી ખૂબ વાયરલ થયું. હા, બ્રિસ્બેનમાં બી ખૂબ. અચ્છા. હમણાં શોઝ જે રિસેન્ટ થયા એમાં બધા વાયરલ થયા. તો આ જે તમે સોંગ કીધા એના એ 2 લાઈન સંભળાવી દો ને. હા, અત્યારે ખૂબ ચાલે છે પેલું સોંગ. નણદલના વીર વિના એકલા હોજી રે, સુના મંદિર થાવા જાય હોજી રે, કે દુની જોઉં તમારી વાટ, વેલા વાલમ ઘેર આવજો, કે દુની જોઉં તમારી વાટ, વેલા વાલમ ઘેર આવજો. વાહ, હાજી બીજું એક સોંગ સંભળાવી દો. શ્યોર. અત્યારે તો વાલમનું વાણ બહુ ચાલે છે. જી. પણ એના કરતા આપણે તો હું ઈચ્છીશ કે ભાઈબંધ વાળું ગીત. હા, યસ. કે મારા દિલનો છે ધબકારો, મારી આંખો કેરું નૂર, હો દિલનો છે ધબકારો, મારી આંખો કેરું નૂર, હું 24 કેરેટ સોનું મારો ભાઈબંધ કોહિનૂર. વાહ. હું 24 કેરેટ હોનું મારો ભાઈબંધ કોહિનૂર. અમેઝિંગ. સિરિયસલી સાંભળીએ છે ને તો ગુઝબમ્સ આવી જાય છે. થેન્ક યુ. અને કાલના ઇવેન્ટ્સ માટે લાઈક સુપર ડુપર એક્સાઇટેડ છે અમે યસ, લોકો. વી વેલકમ યુ. કે તમે આવો છો ને? ઓફકોર્સ. હા, થેન્ક યુ. ઓફકોર્સ આવીએ છે. થેન્ક યુ સો મચ. જયભાઈ, તમે કશું બીજું કહેવા માંગો છો? યસ, 100% કહીશ. હું બીજી વાર તમારા પ્લેટફોર્મ પર આવ્યો છું અહીંયા આગળ, અને જે તમે અત્યારે આ કરી રહ્યા છો એ તમે કન્ટિન્યુઅસ કરતા રહો. નવા આર્ટિસ્ટ આવતા રહેશે, નવા ગુજરાતી લોકો આવતા રહેશે અહીંયા આગળ, અને તમે આપણા નેક્સ્ટ જનરેશનને તમે જે આપી રહ્યા છો અત્યારે જે કલ્ચર જોડે કનેક્ટિવિટી, એમાં તમે ખૂબ આગળ વધો એવી મારી દિલથી શુભેચ્છાઓ છે.
100% યસ કે તમે આ કન્ટિન્યુ કરતા રહેજો. ધન્યવાદ, થેન્ક યુ સો મચ. Thank સો હિમાંશુભાઈ, તમારે કશું કહેવું છે? હા, એટલે તમે આ જે એક્ટિવિટી કરી રહ્યા છો એ ખૂબ સારી છે. આજના યુથને અને અહીંના ગુજરાતીઓને ખબર પડે કે એમના આર્ટિસ્ટની જર્ની શું છે, કેટલી ચેલેન્જીસ ફેસ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે. જી, એટલે યસ, ઇટ ઇઝ ક્વાઇટ ઇન્ફોર્મેટિવ. રાઈટ, Yes. રાઈટ, થેન્ક યુ સો મચ. સો થેન્ક યુ સો મચ જયભાઈ અને હિમાંશુભાઈ, તમે અમારા શોમાં આવ્યા થેન્ક યુ સો મચ. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. થેન્ક યુ સો મચ ફોર હેવિંગ અસ હિયર. યસ. સો જુઓ, તમને અમારો શો ગમ્યો હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ફરી મળીએ એક નવા મહેમાન સાથે, એક નવી કહાની સાથે. જોતા રહો ઇન્ડોસ ટીવીનો સૌથી ખાસ શો ડ્રીમ્સ ઇઝ ડેસ્ટિની.